मां चिंता विघ्न विनाशिनी, मां तु कमलासिनी सकत विषहति हंसवाहिनी, विषहति मातु हंसवाहिनी, माता हमें दे हो सुमो। दुख हरणी मातु कुल दे करणी करने मासहाय, जाहिर जुग मा जगदम्बा तू जोगणी, जाहिर जुग मा जगदम्बा तू जोगणी, मातु पर गठ पी ठड़या, जाहिर जुगमा जगदम्बा तू जोगणी, मातु पर गठ पी ठड़या। राजूला ने आगणे अमारा स्नेही भाई कनु भाई सादुल भाई धाखड़ा एमने आगणे बेनबा जरणाबाना जारे लग्न होय उगो भाई वरराजो छेन आया उपस्थित होय, धाखड़ा परिवार अने मरमल परिवार आ बे परिवार नो आंगणे जारे आवो उजळो प्रसंग, रण जेतण कंकण बंधन पुत्र वधायु सा वात्रण टाणा हरखरा, एमा कोण रंग अने कोण राव, साजन माजन तो होय ज पण दरेक मेहमानो हाकिम जेवा मेहमानो कनु भाई ना प्रेम ने काचे तातणे बंधाई ने जारे बधा आव्या होय, आम तो शब्द वापरी आपणे प्रेम नो काचो तातणो, पण प्रेम ना तातणा जेवो कोई मजबूत तातणो होतो नथी, काचो तातणो नथी, पण काचो तातणो शब्द ई माटे वापरवामां आवे के जेम सूत्रनो काचो तातणो होय अने एनी ऊपर प्रेम नुं पाणी पीवाई जाय तो ए तातणो पण कोई दी तूटतो नथी, नकर ए બહુ હળવો તાતણો હોય છે, એમ સંબંધ એ એની ગરિમા બહુ ઊંચી હોય છે, પણ સંબંધ જીવનભર ટકાવવો એ જ સાચી લાગણી હોય છે, એમ આ દાંપત્ય જીવન એવું છે, દરેક જગ્યાએ વરકન્યાની ડોકમાં વરમાળ નાખવામાં આવે, એ વરમાળ એ તાતણાના બંધનનું પ્રતીક છે, દરેકમાં કોઈ એમ કહેતો એક ભાઈ વચ્ચે ગાંઠ પડી ગઈ છે, પણ જે સંબંધની શરૂઆત જે જીવનની શરૂઆત ગાંઠથી થાય છે, શું કામ, અને એ ગાંઠ દાંપત્ય જીવનમાં જોડાવતી વખતે એને શેડાશેડીની ગાંઠ કહો, એ ગાંઠ બંધાય છે, અને એ જ ગાંઠ જ્યારે પ્રસંગ પૂરો થાય ત્યારે કળોયું બેન દીકરી એ ગાંઠને છોડે છે, અને એ પ્રતિક ઈ આપે છે કે તમારા જીવનની ગાંઠો હવે જિંદગીમાં કોઈ દી કોઈ બાંધી નહીં શકે, અને ગાંઠ ખોટ કોઈ દિવસ તમારે જીવનમાં ગાંઠ નહીં પડે એનું પ્રતિક ઈ કરે, ત્યારે વરરા એમ કહેવાય વરરાજો રાજી થાય અને બેનના હાથમાં કંઈકનું કંઈક આપતો હોય છે, એમ દાંપત્ય જીવન આપણા જેટલા સંસ્કારો છે આપણા 16 સંસ્કાર
એમાં આપણો સાતમો સંસ્કાર છે એ લગ્ન સંસ્કાર છે, અને લગ્ન સંસ્કાર એક માણસનું નવું જીવન પણ છે. કોઈ પણ માણસ હોય, એ બધાય કોઈ સુરવીર હોય, કોઈ મર્દ હોય, કોઈ દાતાર હોય, પણ આ દીકરીના લગ્ન એવા છે બાપને મોટામાં મોટો દાતાર બનાવે છે. કારણ કે આજે એવું દાન કરવાનો છે, કોઈ ભૂમિ દાન કરે, કોઈ સોનાનું દાન કરે, પણ કોઈ પણ બાપ હોય, ઝૂંપડામાં જીવતો હોય તો ભલે, અને મહેલમાં જીવતો હોય તો ભલે, અને જિંદગીમાં કદાચ કોઈને એને દાન ના આપ્યું હોય, પણ આજે બાપ એક દાતાર થતો હોય. કારણ કે શેનું દાન કરવાનો છે, તો કે કન્યાનું દાન કરવાનો છે. અહીંયા એક દાન શબ્દ વાપરવામાં આવે છે, અને એ પછી બાપને કાયમને માટે એનું હૃદય છે એ પોચું પડી જતું હોય છે. દીકરીને વળાવતી વખતે આપણે પૈ હિંચીએ છીએ, અને એ દીકરી વળાવતી વખતે જ્યારે ગાડાના પૈ નીચે શ્રીફળ મૂકવામાં આવે, અને શ્રીફળ માથેલી જ્યારે ગાડાનું પૈ આલે અને શ્રીફળ ભાંગીને ભૂકો થઈ જાય, પણ ખરેખર તો એ પૈ બાપના હૃદય ઉપરથી હાલી જતું હોય છે, અને જેમ શ્રીફળનો ભૂકો થાય એમ બાપના હૃદયનો એ ભૂકો થતો હોય છે. અને એટલે અમારો કવિ દાદ લખે છે કે કાળ જા કે રો કોટ કુમારો ગાંઠ થી છૂટી ગયો કાળ જા કે રો કોટ કુમારો ગાંઠ થી છૂટી ગયો પણ મમતા રૂવે હેજ જેમ વેળુમાં વીરડો ફૂટી ગયો કાળ જા કેરો કટકો મારો ગાંઠ થી છૂટી ગયો પણ સબ તો નહીં તાર પગ ધરતી પબ તો નહીં તાર પગ ધરતી પજ ત્યાં ત્યાં થંભી ગયો પણ આજ ડુંગરા જેવડો હે જીવ બનો લાગ્યો બેની તે તો માંડ માંડ ઓળંગ્યો કાળ જા કેરો કાટકો મારો આજ આંબલ પીપળ ડાળ બોલાવે એક વાર હમ જો હેવલિયાંબલી ને પીપળી રે તારી જોશું તારી વાત
तेरी लाडली ने मिठुड़ी में दुशुतारी वाँ है धाकड़ा परिवार में अवो उजलो प्रसंग बेनबा जरणाबा अने भाई अमारे उगा भाई बे ना दाम्पत्य जीवन में दुखनी वादली परमात्मा दरिये धकेले अने कायम एमनी माथे सुखनी वादलियों वर्ती रही अने माना चरणों में प्रार्थना करीने कहे वडीलो ना प्रार्थना करिए कुलदेवी ने प्रार्थना करिए केना दाम्पत्य जीवन में कई एक बे दिन फेरफार हो तो अमारो महीनो महीनो लई लेजे पण हे परमात्मा बेनी जोड़ली ने अखंड राखजो एवी भगवती ने प्रार्थना करिए।